તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ઉનાળાની ગરમીઓ માટે ઝટપટ તો માત્ર 5 મિનિટમાં બની જાય એવો કાચી કેરીનો વઘારેલો ભાત. જો તમારા પાસે ભાત બચી ગયા હશે તો માત્ર 5 મિનિટમાં, નહીં તો ફ્રેશ ભાત બનાવીને પણ બનાવી શકો. ચટપટો ટેસ્ટી એવો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા જે કાગડા કેરી એક આવે, લગભગ 300 ગ્રામથી થોડો ઉપર એનો વજન છે. આપણે એક કેરી લઈ એને ધોઈ છાલ ઉતારી લઈશું અને ખમણીના મદદથી જેટલું મોટું ખમણ હોય એનાથી આપણે એને ખમણી લઈશું. તો આ રીતે તમે 4થી 5 લોકો માટે આ રેસિપીથી એક કાચી કેરીથી તમે બનાવી શકો. તો આ રીતે કેરીને મેં ખમણી તૈયાર કરી લીધી. હવે જો તમારા પાસે બચેલા રાઈસ હોય તો એ વાપરવાના, પણ જો ન હોય તો આ રીતે મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. તમે ગમે તે લઈ શકો. તો 1 કપ ચોખા લઈ ધોઈ મેં એને 10 મિનિટ જેવા પલાળ્યા. ત્યાં સુધીમાં મેં પાણી ઉકાળ્યું 6 કપ જેટલું અને એમાં 1 ટીસ્પૂન મીઠું અને પલાળેલા નીતારેલા રાઈસ ઉમેરી દીધા અને આપણે એને 7થી 8 મિનિટ હાઈ ફ્લેમ પર થવા દઈશું. તો જે પુલાવ કે તમે બિરયાની બનાવો એના રાઈસ કરતાં થોડા આપણે આ રાઈસ વધારે થવા દેવાના છે. તો લગભગ હવે 8 મિનિટ પછી રાઈસ થઈ ગયા છે. આપણે એને ચારણીમાં કાઢી અને પાણી એકદમ નિતારી ઠંડા થવા માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. તો એકવાર પાણી નીતરી જાય પછી તમારે થાળીમાં રાઈસને એકદમ છૂટા કરી દેવાના, એટલે જલ્દીથી ઠંડા થઈ જશે. તો હું એને સાઈડમાં મૂકી દઈશ. હવે આપણે કાચી કેરીના ભાતનો રાઈસનો વઘાર કરીશું. એના માટે 1થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન અડદની દાળ, 1 ટીસ્પૂન ચણાની દાળ હલકી આપણે એને આ રીતે સતળાવા દઈશું. હલકી ક્રિસ્પી ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. આ રીતે થોડી ક્રિસ્પી ગોલ્ડન એવી થવા લાગે એટલે સાથે સાથે આપણે એમાં 1/4 કપ શીંગના દાણા, તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, હાઈ નથી રાખવાની. 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી રાઈને ફૂટવા દઈશું અને શીંગના દાણાનો કલર બદલાવા દઈશું. તો આ રીતે રાઈ તમે જોઈ શકો છો હવે ફૂટવા લાગી છે. હવે આપણે એમાં લીલા મરચાં અને સૂકું લાલ મરચું, તો 1થી 2 લીલા મરચાં, બહુ તીખા નથી લેવાના. જો તમારે તીખા બનાવવા હોય તો તીખા લેવાના. તો 2 લીલા મરચાંના આ રીતે 8 સ્લાઇસ કરી મેં ઉમેર્યા, સાથે મીઠા લીમડાના પાન અને 2 સૂકા લાલ મરચાં ઉમેર્યા. 1 ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરીશું, 1/2 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, મિક્સ કરી દઈશું. સાથે હવે જે કેરીનું ખમણ, તો લગભગ એ 1 કપ જેટલું છે. કાચી કેરી ખમણેલી 1 કપ જેટલી ઉમેરી દઈશું. મિક્સ કરી અને 2થી 3 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો આ રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ સાઈડ ચલાવતા રહી અને આપણે એને થવા દઈશું. તો આ રીતે લગભગ મેં 3 મિનિટ જેવું થવા દીધું અને કેરી એકદમ સારી રીતે સતળાઈ ગઈ. આ રીતે સતળાઈ જાય એટલે આપણે રાઈસ જે બાફીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે હલકા હાથે હવે રાઈસને મિક્સ કરવાના, નહીંતર એના ટુકડા થઈ જશે. તો આ રીતે અને હવે લાસ્ટમાં આપણે એમાં મીઠું, તો અહીંયા કાચી કેરીનો ટેસ્ટ છે એને બેલેન્સ કરવા માટે મીઠાનું પ્રમાણ થોડું રેગ્યુલર મીઠું કરતાં વધારે ઉમેરવાનું. અહીંયા મેં 1/2 ટીસ્પૂન જેટલું ઉમેર્યું. સાથે જો તમને ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો થોડો ગોળ કે ખાંડ તમારે ઉમેરવાની. લીલા ધાણા આ રીતે ઉમેરી દઈશું. તો આમાં ગોળ કે ખાંડ હોતું નથી પણ મેં ઉમેર્યું. લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું અને એકદમ પરફેક્ટ ટેસ્ટી એવો કાચી કેરીનો પુલાવ તૈયાર છે. પુલાવ કે વઘારેલો ભાત તૈયાર છે. ગરમ ગરમ આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને તમે આને કોઈ પણ ચટણી સાથે કે એકલો છાશ સાથે પણ જો ઉનાળામાં ખાશો એકવાર તો વારંવાર બનાવશો. બાળકોને લંચ બોક્સમાં જો સ્કૂલ ચાલુ હોય તો પણ આપી શકો. તો રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.